ધન્યવાદ પ્રભુજી. ઓકે, હવે બીજાથી ચોથા શ્લોકમાં અર્જુન કહે છે, આ અધ્યાય એવો છે એમાં ઘણા બધા શ્લોક અર્જુન બોલે છે. બીજા અધ્યાય પછી બીજો આ અધ્યાય આવ્યો છે કે સોરી પહેલા અધ્યાય છોડીને બીજો અધ્યાય આવ્યો છે કે જેમાં અર્જુનના મુખેથી ઘણા બધા શ્લોક નીકળે છે. તો બીજાથી ચોથા શ્લોકમાં અર્જુન કહે છે, હે કમળનયન, મેં આપની પાસેથી જીવ માત્રાના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક શ્રવણ કર્યો અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે સમજાવે છે કે આખી સૃષ્ટિનું કેવી રીતે ઉત્પત્તિ થાય છે અને કેવી રીતે લય થાય છે, વિનાશ થાય છે, ફરીથી પુનઃસર્જન થાય છે, એ બધી ચીજ મેં સરસ રીતે સમજી લીધી. અને આપણો જે મહિમા છે, આપ કેવી રીતે આ સૃષ્ટિને ધારણ કરતા છો, કેવી રીતે પાલન પોષણ કરતા છો અને કેવી રીતે રચયતા છો અને કેવી રીતે વિનાશ કરતા છો, એ બધું પણ હું સમજી ગયો. પછી કે છે ત્રીજા શ્લોકમાં, હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. એટલે કે આપે જે પ્રમાણે કીધું એ બધી ચીજને હું આપની સમક્ષ જોઈ રહ્યો છું અને સામે નિહાળી રહ્યો છું. તેમ છતાં હવે આપ આ દૃશ્ય જગતમાં, એટલે કે આ વિઝિબલ વર્લ્ડમાં, આ જે જગત આપણે જોઈ રહ્યા છે, આ દૃશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપમાં હું દર્શન કરવા ઈચ્છું છું. એટલે જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું યુગે યુગે અવતરું છું અને પ્રગટ થાઉં છું, તો અર્જુનની ઈચ્છા થાય છે કે ભાઈ આ જે ભૌતિક દુનિયામાં આપ કેવી રીતે પ્રગટો છો અને કેવી રીતે અવતરિત થાવ છો, કેવી રીતે આપનું સ્વરૂપ ધારણ કરો છો, એના હું દર્શન કરવા ઈચ્છું છું. પછી ચોથા શ્લોકમાં પાછું વિનમ્રતાથી કહે છે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. એટલે સરળતાથી, નિમ્રતાથી અને ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે જો આપ મને એને કાબિલ સમજતા હો, જો આપ મને એને લાયક સમજતા હો, શેને તો કે આપના વિશ્વરૂપ દર્શનને, તો મને કૃપા કરીને એ આપના દર્શનનો લાભ આપો, હું એને જોવા માંગુ છું. હવે અહીંયા એક પ્રશ્ન થાય છે કે ભાઈ અર્જુન શું કામ એ વિશ્વરૂપ દર્શન જોવા માંગે છે? તો એના મુખ્ય બે કારણ છે. સૌ પ્રથમ કારણ તો એ કે ભાઈ આપણને બધાને સાબિતી રૂપે મળી જાય કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન જે છે, વિશ્વરૂપ જે છે એ કેવું હોઈ શકે, જે અર્જુને પોતે નિહાળ્યું. કારણ કે વિનંતી કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણ ત્યાર પછી પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. તો આપણા માટે એક સાબિતી થઈ ગઈ કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન આવું છે અને એ આવું અર્જુને જોયું હતું. અને બીજું એક છે ને, એક પ્રમાણ એસ્ટાબ્લિશ થઈ જાય છે, એક જેને કે સ્ટાન્ડર્ડ બની જાય કે જે ભગવાન હોય એનું વિશ્વરૂપ આવી ટાઈપનું હોય. આજે જેમ કે ઘણા લોકો આપણી સામે કોઈ આવીને ભગવાન ઉભા થઈ જાય અને કે હું ભગવાન છું, તો આપણે શું એની એક માપદંડ તરીકે, આપણે પ્રમાણ તરીકે એને કહી શકીએ કે ભાઈ ઠીક છે, તમારું વિશ્વરૂપ દેખાડો. માની લો આપણે એવા ભક્ત બની જઈએ અને એ પણ એવા ભગવાન હોય તો, જેમ અત્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કીધું કે આપનું વિશ્વરૂપ દર્શન મને દેખાડો, તો આપણે બી આપણી સામે જો કોઈ એવા ભગવાન આવીને ઉભા રહીએ તો એઝ અ ટેસ્ટ તરીકે, એઝ અ પ્રમાણ તરીકે અથવા એક એની સાબિતી તરીકે આપણે એને બી કહી શકીએ કે ભાઈ ઠીક છે, તમારું બી વિશ્વરૂપ દર્શન મને દેખાડો. આપણે પણ એટલી નમ્રતાથી એને કહી શકીએ. જો એ સાચા હોય તો ડેફિનેટલી આપણને બી જોવા મળે અને નહીં તો પછી આપણને જોવા ન મળે. તો આપણે સમજી જવાનું કે ભાઈ શું છે. તો આ રીતે બે મુખ્ય કારણ હતા અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરવાના કે આપના વિશ્વરૂપ દર્શન દેખાડો. એક તો આપણા બધાને એનો લાભ મળે, આપણા માટે એ સાબિતી થઈ જાય કે ભગવાને દેખાડ્યું, અર્જુને જોયું અને વેદવ્યાસ મુનિના આશીર્વાદ રૂપે સંજયે બી જોયું અને આપણને બધાને બી અર્જુન આખું વિશ્વરૂપ વર્ણન કરે છે. એ વર્ણનથી આપણને પણ એનો લાભ મળી શકે. અને બીજો પ્રમાણપત્ર બેસી જાય, એક માપદંડ બેસી જાય કે જો ભગવાન જે હોય એનું આવું વિશ્વરૂપ હોય. આ મુખ્ય બે કારણ હતા. હવે આપણે 5મા અને 7મા શ્લોકમાં જઈએ. 5મા શ્લોકમાં હવે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે કે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો. એટલે કે ભગવાને તરત જ પોતાનું જે વિશ્વરૂપ દર્શન જે છે એ દેખાડવાનું શરૂ કરી દીધું. સેંકડો હજારો પ્રકારના દૈવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ દર્શન દેખાડે છે અને સાથે સાથે શું કે છે, સેંકડો હજારો પ્રકારના દેવી દેવતાઓ, દૈવી રૂપો જે છે અને જે અલૌકિક રૂપો છે એ બધાને વર્ણવતા અને એને દેખાડવાનું ઓપન અપ કરે છે અને અર્જુનને કહે છે કે તું જો. 6ઠા શ્લોકમાં બી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું આ જો, એવી રીતે જો. પછી 7મા શ્લોકમાં હજી આગળ વધીને કહે છે, હે અર્જુન, તું જે કંઈ જેવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો.
કારણ કે તને આ બધું ચીજ આમાં દેખાશે. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આગલા અધ્યાયમાં બે શ્લોકમાં કીધું હતું ને કે મારા પૂર્વ અને બધા જન્મોને તું જાણતો નથી પણ હું જાણું છું. પછી હજી એક અધ્યાયમાં એક શ્લોક આવે છે કે જેમાં પાસ્ટમાં શું થઈ ગયું, અત્યારે શું થઈ રહ્યું છે અને ભવિષ્યમાં શું થવાનું છે એ બધું હું જાણું છું. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પાછા અત્યારે અર્જુનને કહે છે કે તું અત્યારે જે જોવો એ બી જો અને ભવિષ્યમાં બી જે થવાનું છે એ બી તું આ રૂપમાં બધું જોઈ શકસ, વિશ્વ રૂપમાં જોઈ શકસ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણ રીતે પણ અવસ્થિત છે. એટલે કે જે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ જે કાંઈ પણ ચીજ છે સ્થાવર અને જંગમ એ બધું જ તને આખા આ રૂપમાં બધું દેખાશે. પરંતુ તું મને મારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તેથી હું તને દિવ્ય નેત્રો આપું છું. હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. ભગવાન શ્રી કૃષ્ણ 5મા, 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં પોતાનું વિશ્વરૂપ દેખાડવા માંડે છે, પણ તરત સમજી જાય છે કે ભાઈ અર્જુનને કઈ દેખાશે નહીં. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તને તારા આ ઓર્ડિનરી આઈઝ જે છે, સિમ્પલ જે નેત્રો છે એનાથી દેખાશે નહીં, માટે હું તને દિવ્ય નેત્રો આપું છું. આપણે જેમ 3D મૂવી જોવા જઈએ તો 3D મૂવીમાં આપણને એન્ટ્રી ટિકિટ ઘોસીએ ત્યારે ટિકિટ કાપીને ઓલો ટિકિટ કલેક્ટર આપણને ટિકિટની સાથે સાથે ચશ્મા આપે, જેથી કરીને આપણે પહેરીએ તો આપણને 3D મૂવી દેખાય, અને જો ચશ્મા કાઢી લે તો પ્લેન આપણને નોર્મલ મૂવી જેવું જ લાગે. એવી જ રીતે આ જે રૂપ હતું ભગવાન શ્રી કૃષ્ણનું એ 3D, 4D, 5D તો ભૂલી જાઓ, અનલિમિટેડ ડાયમેન્શન હતા એમાં. કારણ કે આપણે જેમ જોશું આગળમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેશે, સોરી અર્જુન કહેશે કે જેનો આદિ નથી, અંત નથી, મધ્ય નથી, કાંઈ નથી, ચારે બાજુ હું જોઉં છું. એટલે કે અનલિમિટેડ ડાયમેન્શન હતા એના. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને દિવ્ય નેત્રો આપે છે અને ત્યાર પછી અર્જુન જોવાનું શરૂ કરે છે. અને આ બાજુ જેમ લાઈવ ટેલિકાસ્ટ રૂપે ચાલી રહ્યું હતું, સંજય ત્યાં આખી મહાભારતની કથાનું આપણને ધૃતરાષ્ટ્રને વર્ણવતો હતો. એ રીતે અર્જુન જ્યારે આ ભગવદ્ ગીતા ચાલી રહી હતી ત્યારે પણ એ બધું સાંભળી રહ્યો હતો અને જોઈ બી શકતો હતો એના દિવ્ય ચક્ષુ દ્વારા. તો એ રીતે સંજય બી ધૃતરાષ્ટ્રને કહે છે, સંજય બોલ્યો, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. એટલે કે સંજય પોતે ત્યાં જોઈ શકતો હતો એને દિવ્ય દ્રષ્ટિ દ્વારા, એટલે દૂર બેઠા બેઠા બી. અને એ આખા રૂપનું ભગવાન શ્રી સંજય જે છે એ ધૃતરાષ્ટ્રને પૂરું રૂપ વર્ણવે છે જે ભગવાન શ્રી કૃષ્ણએ ત્યાં દેખાડ્યું. હવે 10મા અને 11મા શ્લોક ને 12મા શ્લોકમાં લઈએ આપણે. એમાં શું કે છે, અર્જુને તે વિશ્વરૂપમાં, હવે અર્જુન જે ચીજ જોવે છે ને એ વર્ણવે છે કે મેં શું જોયું અને શું દેખાણું એ રૂપમાં. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અનેક મુખો, અનેક મોઢા, અસંખ્ય નેત્રો તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકિત હતું તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. બધાને આપણે જેમ જોઈએ ને, બધા અલગ અલગ દેવી દેવતાઓ જે હોય બધાનું પોતપોતાનું એક એક શસ્ત્ર હોય છે, એક એક પ્રાણી હોય છે. એ રીતે અર્જુન બધું ત્યાં જોઈ રહ્યો હતો. બધાના અલગ અલગ મુખો, બધા અલગ અલગ નેત્રો, અલગ અલગ શસ્ત્રો અને અલગ અલગ વસ્ત્રો, અલગ અલગ રીતે અલંકારો, જે બધા આભૂષણો પહેરેલા હોય, બધું જ જયારે અર્જુન જોઈ રહ્યો હતો ને એ વર્ણવે છે. તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય તેમજ અસીમ તથા સર્વવ્યાપક હતું. એટલે આપણે જેમ કે ને, ખાલી અર્જુન જોતો નથી પણ એને અનુભવે બી છે. એની જે સ્મેલ્સ છે, એની જે બધી સુગંધો જે છે એ પણ અર્જુન વર્ણવે છે. એટલે આપણે વિચારી શકીએ એ જે ભગવાન શ્રી કૃષ્ણ રૂપ દેખાડ્યું હશે એ કેટલું અલૌકિક રૂપ હશે. અહીંયા એક આપણે નાનકડી વાત કીધું, જેમ ભગવાન શ્રી કૃષ્ણ છે ને 64 કળા અથવા કૌશલ્ય છે ટોટલ. હવે 64 કળા અને કૌશલ્યમાંથી આપણામાં છે ને, કે આપણામાં જે જીવ છે, આપણામાં જે આત્મા છે, એટલે કે મનુષ્ય જાતિમાં એવા 50 કળા અને કૌશલ્ય આપણે મેળવી શકીએ અથવા એને આપણે ડેવલપ બી કરી શકીએ. હવે કોઈકમાં વધારે હોય, કોઈક ઓછું હોય, એવી રીતે. અને 5 કળા અને કૌશલ્ય એવા છે જે શિવજીમાં છે. એટલે કે 50 + 5 55 કળા અને કૌશલ્ય શિવજીમાં છે. હવે એનાથી ઉપર આવે વિષ્ણુ. વિષ્ણુમાં 60 કળા અને કૌશલ્ય છે જે આપણે જોઈ શકીએ અથવા વર્ણવી શકીએ. અને 4 કૌશલ્ય એવા છે કે જે નથી શિવજીમાં, નથી વિષ્ણુમાં કે નથી આપણામાં, પણ એ ખાલી ભગવાન શ્રી કૃષ્ણમાં જ છે. હવે 4 કૌશલ્ય એટલે કે 64 કૌશલ્ય દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ એમનું રૂપ આખું દેખાડે છે અર્જુનને. એ 4 કૌશલ્ય જે છે એ આપણે એકવાર સંક્ષિપ્તમાં લઈ લઈએ. સૌથી પહેલા આવે છે ભગવાનની બાંસુરી. બાંસુરી એટલી સરસ વગાડતા કે બધા મોહિત થઈ જતા. આખું બ્રહ્માંડ છે, બધા દેવી દેવતાઓ છે, બધા જેટલા
જીવો છે બધા એ બાંસુરી સાંભળીને બહુ સરસ મોહિત થઈ જતા અને બહુ અલૌકિક બાંસુરી વગાડતા. એ એક એમની અલગ ટાઈપની કળા અને કૌશલ્ય છે. પછી આવે છે એમનું શરીર. આપે જોયું હશે ઘણી બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણના જે ફોટા હોય છે, શરીર હોય છે, એમાં બ્લુઇશ રંગ હોય છે. હવે બ્લુઇશ રંગ છે એનો મતલબ શું છે? આપણે જેમ કે આકાશ શું છે આખું બ્લુ કલરનું છે, એટલે કે વાદળી કલરનું આપણે સ્કાય બ્લુ કલર બી કહીએ છીએ કે જો ધીસ ઇઝ અ સ્કાય બ્લુ, એક સ્પેશિયલ એ પ્રમાણે એને ઓળખીએ છીએ આપણે. પૂરું બ્લુ બી નથી પણ સ્કાય બ્લુ છે. તો ભગવાન શ્રી કૃષ્ણનું બી શરીર જે આપણે છે એ અલૌકિક શરીર છે, ટ્રાન્સેન્ડેન્ટલ બોડી જે છે અને બ્લુઇશ કલરનું, એટલે કે આકાશની જેમ સર્વવ્યાપક છે. બધી જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ છવાયેલા છે એ ઇન્ડિકેટ કરે છે. અને બીજું એક શું છે કે આપણે જેમ સમુદ્ર હોય અથવા પાણીનું કોઈ બી જળાશય કે હોય તો આપણે એનો કલર હંમેશા કેવી રીતે યાર ક્યારેક પેઇન્ટ બી કરતા હોઈએ ત્યારે પાણીને દેખાડવા માટે આપણે બ્લુઇશ કરતા હોઈએ, કારણ કે પાણી તો કલરલેસ છે પણ એને દેખાડવા માટે કેવી રીતે હોય. એવી જ રીતે બી સાગર ને બધું જયારે હોય આપણે ઘણી વાર દૂરથી ઉપર જોતા હોઈએ તો પણ આપણને આછું બ્લુઇશ ટાઈપનું દેખાય જો ઉપરમાં આકાશ ક્લિયર હોય. તો એ જે પાણીનો જે રંગ છે એ ક્યાંથી આવે છે? ઉપર આકાશનો જે સ્કાય બ્લુ કલર જે છે જો એકદમ વાદળાઈ ન હોય તો સ્કાય બ્લુ કલરનું અને નીચે પાણી બી એકદમ ક્લિયર હોય તો એના ઉપર રિફ્લેક્શન પડે છે. એ આકાશનો પ્રકાશ પાણી ઉપર પડે છે અને પાણી એ કલરને રિફ્લેક્ટ કરે છે એટલે એ બ્લુઇશ જેવું દેખાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આકાશની જેમ બધે સર્વત્ર છવાયેલા છે અને સાગર જેટલા અથવા તો સમુદ્ર જેટલા ગહેરા છે. એ બે ટાઈપનું ઇન્ડિકેટ કરે છે. આ એક એમનું અલગ કૌશલ્ય છે. અને પછી એક આવે છે ભક્ત, કે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તો સાથે એટલા સરસ રીતે પોતે એકદમ ઇન્વોલ્વ થઈ જાય છે અને એટલા ભક્તમય બી થઈ જાય છે. જો એવો કોઈ ભક્ત હોય કે જે કૃષ્ણમય થઈ ગયો હોય તો કૃષ્ણ ભગવાન બી એને એવી જ રીતે રેસિપ્રોકેટ કરે છે. આપણે એક અધ્યાયમાં શ્લોકમાં બી આવ્યું હતું કે જેવો જેવો ભક્તિ ભાવથી મારી પાસે ભક્ત આવે છે એવો ભાવ હું એને આપું છું. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એટલા પણ ભક્તમય થઈ જાય છે. જેમ કે દાખલા તરીકે લઈએ માતા યશોદા સાથે, તો માતા યશોદા સાથે રમતા રમતા પછી એમને માતા જશોદા એકવાર એટલે દોરીથી બાંધી દે છે, દૂધ પીવડાવતા, બધી રીતે એનો સરસ રીતે ફોટો છે. આવો બીજા કોઈ ભગવાનનો તમને આવો ફોટો નહીં મળે. એવી જ રીતે હજી એક બીજો દાખલો છે એમાં ભક્તમય રીતે રાધા રાણીનો. ભગવાન શ્રી કૃષ્ણને જોજો રાધા કૃષ્ણની સાથે જયારે ફોટો હોય છે ત્યારે ઘણીવાર આમ રાધાજીના આમ હાથ બગલમાં હાથ રાખેલો અને બાંસુરી વગાડતા એવો ફોટો હોય છે. તમને ક્યાંય બી એવા ભગવાન અને એમની પત્ની સાથે કે કોઈની સાથે એવા ફોટા નહીં મળે. ઇવન જેમ કે વિષ્ણુ અને લક્ષ્મીનો બી ફોટો હોય છે તો વિષ્ણુ નોર્મલી એમના પગ પાસે બેઠી હોય છે એવો ટાઈપનો ફોટો હોય છે, અથવા તો વિષ્ણુજી અલગ લક્ષ્મીજી અલગ બંને આજુબાજુમાં ખાલી હોય એવી રીતે ફોટો હોય છે. પણ આમ હાથ રાખીને એવા ફોટા નહીં મળે આપણને. એવી જ રીતે જેમ કે આપણે હવે પછી ચોથી કેરેક્ટરિસ્ટિક આવે છે એમાં આપણે જે છે એમનું આ લીલા. ભગવાન શ્રી કૃષ્ણ નાનપણથી એટલે કે બાળપણથી જ છે ને જેમ માની લો 2-5 વર્ષના હશે ને ત્યારથી જ લીલા બધી દેખાડી છે. જેમ કે સૌથી પહેલા કાળિયો નાગને માર્યો, પછી ગોવર્ધન પર્વત ઉપાડ્યો, આ બધી એમની લીલા જે છે નાનપણથી છે. બીજા ભગવાન શ્રી કૃષ્ણ સિવાય આપણે આ લીલા બહુ ઓછામાં જોવા મળે છે. તો આ જે 4 કળા અને કૌશલ્ય છે એ ફક્ત આપણને ભગવાન શ્રી કૃષ્ણમાં જોવા મળે છે. અને આ રીતે આપણે 64 કળાનું ભગવાન શ્રી કૃષ્ણનું જે વિશ્વરૂપ દર્શન જે છે એ આપણે હવે આગળ જોશું. હવે 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન કહે છે, આકાશમાં જે હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. એટલે કે અર્જુન એક કમ્પેરિઝન આપે છે કે આકાશમાં જો એક સાથે હજારો સૂર્ય ઉગે તો એનું જે તેજ હોય, એનો જે પ્રકાશ હોય, એનો જે તાપ હોય, એ તાપ કદાચ ભગવાન શ્રી કૃષ્ણના આ ઐશ્વર્ય રૂપ તેજ અને જે અજવાળ શું છે એ પ્રમાણે એની સાથે કમ્પેર કરી શકીએ. કદાચ એટલું પાવરફુલ હોય. હજારો સૂરજ ઉગે તો કદાચ નો પણ હોય. એના કરતા પણ વધારે ભગવાન શ્રી કૃષ્ણનું અત્યારે આજે વિશ્વરૂપ દર્શન દેખાડે છે એ એટલું તેજસ્વી છે, એટલું પ્રકાશમય છે, એ રીતે છે. અને એક બીજી ચીજ આપને કહું, રોબર્ટ ઓપેનહાઈમર હતો જેણે એટમ બોમ્બની શોધ કરી. એમણે આ શ્લોક વાંચીને એટમ બોમ્બને આવિષ્કાર કર્યો હતો. તમે જોજો ગૂગલમાં સર્ચ કરજો, એની બાયોગ્રાફીને જોજો, તેમણે આ શ્લોકનો ઉલ્લેખ કર્યો છે કે આ શ્લોક વાંચીને મને પ્રેરણા મળી અને મેં એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો. હવે 13મા શ્લોકમાં અર્જુન કહે છે, તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું.
એટલે કે અહીંયા શું છે, એક જ જગ્યાએ એક જ આખું જે સેન્ટ્રલી લોકેટેડ જે બોડી જે છે એમાં અર્જુન શું જોવે છે કે એક જ સ્થાનમાં હજારો ભાગોમાં એટલે કે અનેક અનેક પાર્ટ્સમાં વિભક્ત થયેલા એટલે કે ડિવાઇડેડ થયેલા બ્રહ્માંડના, એટલે કે આપણે તો ત્યારે એક જ બ્રહ્માંડને ઓળખીએ છીએ, આ એક જ સૂર્યલોક, એક જ ભૂમંડળ, એક જ તારાલોક અથવા એક જ સૂર્યમંડળ જે છે બધાને આપણે ઓળખીએ છીએ. તો અર્જુને ત્યારે એવા હોઈ શકે એવા ઘણા બધા બ્રહ્માંડો જોયા. કદાચ બીજા બધા ડેફિનેટલી હોઈ બી શકે બ્રહ્માંડ. આજની તારીખમાં સાયન્ટિસ્ટ લોકો ઘણું એના એસ્ટ્રોનોમર લોકો પર ઘણું રિસર્ચ બી કરે છે કે ભાઈ શું શું છે. હજી તો આપણે એક મંગળ ગ્રહ ઉપર બી જીવ ગોતવા હજી નથી શક્યા. તો અર્જુને તો ત્યારે આવા કેટલા બ્રહ્માંડો જોયા, વિભક્ત બ્રહ્માંડ અલગ અલગ ભાગોમાં એમણે એક જ જગ્યાએ એક જ સ્થિર થયેલા જોયા અર્જુને. પછી 14મા શ્લોકમાં કહે છે, ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. હવે જયારે આટલું અલૌકિક રૂપ જોવા મળે, આટલું પ્રકાશમય, આટલું તેજસ્વી અને આટલું પાવરફુલ અને આટલું બળવાન જે રૂપ હોય, ત્યારે અર્જુન ભગવાનને સ્તુતિ કરે છે, ભગવાનને નમત કરે છે, ભગવાનને પ્રણામ કરે છે અને એ રૂપ હજી જોવે છે. હવે ટોટલી અહીંયાથી પાછું અર્જુન બધું ડિસ્ક્રાઇબ કરવાનું જોવે છે કે શું શું એને જોયું. તો 15મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને એટલે કે બધા દેવી દેવતાઓને જોઈ રહ્યો છું તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. એટલે કે એવું નહીં કે ખાલી મનુષ્ય, પણ બધા જેટલા જે 84 લાખ યોનિના જીવો કે છે આ બ્રહ્માંડમાં છે, સૃષ્ટિમાં છે, એ બધા જીવોને જોઈ રહ્યા છે અને સાથે સાથે અલગ અલગ દેવી દેવતાઓને પણ જોઈ રહ્યા છે. હું કમળના આસન પર બિરાજવા બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વત્ર ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. જેમ કે વાસુકી સર્પ છે, શેષનાગ સર્પ છે, એ બધા અલૌકિક અને દિવ્ય સર્પો છે, પ્લસ દિવ્ય ઋષિઓ, મુનિઓ અને ઓવર એન્ડ અબાવ બધાની ઉપર બ્રહ્માજી અને શિવજીને પણ અર્જુન જોઈ રહ્યો છે, દેવી દેવતાઓની સાથે સાથે. પછી 16મા શ્લોકમાં કહે છે, હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેકાનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું, જે સર્વત્ર વ્યાપક છે અને જે અંતવિહીન છે. આપમાં ન અંત દેખાય છે, ન મધ્ય અને ન આદિ. એમ કીધું ને એ પ્રમાણે ચારે બાજુ, આગળ પાછળ, ઉપર નીચે, આજુબાજુ, જ્યાં જુઓ ત્યાં આખું આ વિશ્વરૂપ દર્શન દેખાય છે. અહીંયા જોવે તો દેવી દેવતા, અહીંયા જોઈએ તો બ્રહ્માજી, અહીંયા જોઈએ તો શિવજી, અહીંયા બધા મહર્ષિઓ, અહીંયા ઘણા બધા મોઢા, આ તે ચારો તરફ એને આ બધું દેખાય છે કે જોઈ નથી શકતો કે અહીંયાથી શરૂ કરું કે અહીંયા મિડલ છે કે અહીંયા એન્ડ છે. એટલે કે નો એન્ડ, નો બિગિનિંગ, નો મિડલ, કાંઈ નથી. એ રીતે અર્જુન કહે છે. પછી 17મા શ્લોકમાં કહે છે, આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. આપણે તો એક સૂરજ જયારે પૂરેપૂરો ઉગેલો હોય તો 1 મિનિટ બી એની સામે નથી જોઈ શકતા. તો આ તો હજારો સૂરજ જેવો મોટો પ્રકાશ છે, તો ડેફિનેટલી કેટલું ડિફિકલ્ટ હશે. એ જ અર્જુન કહે છે કે આપના તેજોમય પ્રકાશને કારણે દર્શન કરવું દુષ્કર છે. પણ ડેફિનેટલી ત્યારે તો એની પાસે દિવ્ય ચક્ષુ હતા, એટલે આ બધું વર્ણવી બી શકે છે. કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. જેમ આખું સૂરજ ઉગી ગયો હોય તો બધી જગ્યાએ તેજ અને પ્રકાશની જેમ કેમ છવાઈ જાય, એવી રીતે અર્જુન એની કમ્પેરિઝન આપે છે કે અગ્નિ અને સૂર્યના અગાધ પ્રકાશ અને એના તાપ જેવી રીતે બધી જગ્યાએ આપણું રૂપ છવાયેલું છે. તેમ છતાં અનેક મુકટો, ગદાઓ અને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરી રહ્યો છું. ડેફિનેટલી તેમ છતાં એટલે જ છે કારણ કે એની પાસે દિવ્ય ચક્ષુ હતા, એટલે દિવ્ય આટલું બધું છે છતાં કે છે મને આ બધું દેખાઈ રહ્યું છે અને હું એના દર્શન કરી રહ્યો છું. હવે હજી બધું ડિસ્ક્રાઇબ કરતા કે છે 18, 19 મારે કવર થઈ જાય છે. તો 18મા શ્લોકમાં કહે છે, આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો, આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો, આશ્રય છો, આપ જ અવ્યય તથા પૂર્ણ પુરુષ છો, આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ જ મારો મત છે. એટલે બધું જોયા પછી હવે પોતાનું એક એફર્મેશન આપે છે અને સ્વીકાર આપે છે કે આપ જ આ રીતે બધું છો. અને ભગવાન શ્રી કૃષ્ણ એની જે સુપ્રીમેસી છે એ એસ્ટાબ્લિશ કરે છે અર્જુન કે આપ જ આ વિશ્વને બધાને ધારણ કરતા છો અને એને રચય કરતા છો આ રીતે. અને એ જ મારો મત છે એવી રીતે. અને એમાં પણ કે છે પુરાણ પુરુષ છો, એટલે કે એક હ્યુમન ફોર્મ બોડી રૂપમાં આપણે છે, એમની કે નિરાકાર કે એ રૂપમાં છે.
પછી 19મા શ્લોકમાં કહે છે આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. એટલે આપનો જેમ આગલા શ્લોકમાં ઓલરેડી કહી દીધું, નથી બિગિનિંગ, નથી મિડલ, નથી એન્ડ. આપનું યશ અનંત છે, આપની અસંખ્ય ભુજાઓ છે અને સૂર્ય તથા ચંદ્રમાં આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યો છું. મ્યુટ કરી દઉં છું બધાને. તો આ રીતે અર્જુન વર્ણવે છે. અહીંયા એક ચીજ આપણે જોઈ લઈએ કે ભાઈ અર્જુન શું કહે છે કે સૂર્ય તથા ચંદ્રમાં આપણી આંખો છે. એટલે કે આનો મતલબ એમ છે કે ભગવાન સૂર્યની જેમ આ તાપ બી આપે છે, પ્રકાશ બી આપે છે અને ચંદ્રની જેમ છાયો બી આપે છે અને શીતળતા બી આપે છે. આ રીતે ભગવાન અર્જુન ડિસ્ક્રાઇબ કરે છે એની બંને આંખોને. પછી 20મા શ્લોકમાં કહે છે આપ કેવળ એક છો. એટલે કે આ બધી ચીજ જે છે એક જ ચીજમાં છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું ને આ બધું તો એક જ જગ્યાએ જો. અર્જુન પણ ઈચ્છે છે કે આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત થાય છે. ડેફિનેટલી આટલું પહેલી વાર જોયું હોય તો આટલું અને વિશાળ, આટલું પ્રકાશમય અને આટલું તેજાળું જોઈએ કોઈથી જોયું ન હોય તો થોડો ઘણો સ્ટાર્ટિંગમાં ભય લાગે. એવી રીતે પછી 21મા શ્લોકમાં કહે છે દેવોના સમસ્ત સમૂહ આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહી વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. એટલે કે બધા દેવી દેવતાઓ, મહર્ષિઓ, ઋષિઓ બધા જે છે આ રૂપ જયારે જોઈ રહ્યા હતા જે બ્રહ્માંડમાં છે એ પ્રમાણે લોકો પણ ખુશ થયા છે અને કલ્યાણ થાઓ એવી રીતે બધા સંબોધે છે. હવે 23મા શ્લોકમાં ભગવાન અર્જુન કહે છે હે મહાબાહો, આપના અનેક મુખ, નેત્રો, બાહો, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતોવાળા વિરાટ રૂપને જોઈને દેવતાગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. હવે આટલું બધું જોયા પછી, ડિસ્ક્રાઇબ કર્યા પછી થોડું ઘણું એમ હોય ને કે એમાં કોઈક ચીજ આપણને ન ગમે અથવા કોઈક ચીજ જોઈને આપણને ડર લાગે તો એ ચીજ હવે વર્ણવે છે અર્જુન કે ભાઈ આપનું આ જે વિરાટ જે રૂપ છે જેમાં અનેક મુખો, બાહો, આ તે બધું જે છે એ જોઈને ઘણા લોકો ગભરાઈ રહ્યા છે, ઘણા લોકો થોડાક સ્ટ્રેસ થઈ ગયા છે. એ રીતે હું પણ એ તો થોડો વ્યથિત થયો છું એમ કે છે. પછી 24મા શ્લોકમાં કહે છે હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને, નાના મીન્સ અનેક પ્રકારના, નાના એટલે કે અલગ અલગ જ્યોતિર્મય રંગોથી મુક્ત યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલ જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. હવે લાઈફમાં પહેલી વાર જોયું હોય આવી રીતે તો ડેફિનેટલી થોડો ઘણો ભય બી લાગે, ડર બી લાગે. પહેલા તો આપણે બધું જોઈ લઈએ. જેમ કે એક્ઝામ્પલ આપો, આપણે જયારે લાઈવ વોલ્કેનો એવું હોય અથવા તો ઘણી વાર શું છે આપણે જેમ આટલો મોટો એકદમ જે નાયગ્રા ફોલ ની જે છે એ પણ પહેલી વાર જયારે જોવા જઈએ ને તો એક વાર આપણે થોડું ઘણું જોઈ શકીએ, પછી વધારે ને વધારે જોઈએ ને તો આપણને એમ થોડું ડર લાગે, થોડુંક નીચે જોઈએ, થોડુંક ઊંડાણમાં જોઈએ, ઓલો લાઈવ વોલ્કેનો હોય બધું જોઈએ આપણને તો આપણને પણ થોડું બધું ભયભીત થવા માંડે. તો આ બધું તો અર્જુને પહેલી વાર જોયું હતું અને આટલું પ્રકાશમય અને તેજમય હતું તો એની પણ થોડુંક મેન્ટલ ઇમ્બેલેન્સ પોતે ખોઈ બેસે છે. એ પ્રમાણે કહે છે કે ભાઈ હું મારું ધૈર્ય અથવા તો મારું પેશન્સ ખોઈ બેઠો છું અને માનસિક સંતુલન પણ ગુમાવી બેઠો છું. હવે 26 અને 27 શ્લોકમાં કહે છે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોથી પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોના વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. હવે ડિસ્ક્રાઇબ કરે છે અર્જુન કે ભાઈ આ યુદ્ધ જે જવાનું, કારણ કે ભવિષ્ય બી જોઈ શકતો હતો એમાં, હવે ભવિષ્યને બી જોવે છે એમાં કે ભાઈ ભવિષ્યમાં એને શું જોયું, એટલે કે આ બધું ઇસ્ટેબ્લિશ થાય છે. ખાલી ભગવાન શ્રી કૃષ્ણ એમ નથી કીધું કે તું તારી જોવું હોય જોઈ લે અને અર્જુને જોઈ લીધું ને આપણને કઈ કહેતા નથી. એટલે કે અહીંયા અર્જુને બધું ડિસ્ક્રાઇબ કર્યું છે. એટલે કે ભવિષ્યમાં બી જે થવાનું છે એ પોતે પણ અર્જુને જોયું અને એ ડિસ્ક્રાઇબ કરે છે કે ભાઈ બધા જે મોટા મોટા કૌરવ સેનાના યુદ્ધો છે, ભીષ્મ, દ્રોણ, કર્ણ એ બધા બી આપના મુખની અંદર સમાઈ રહ્યા છે. બધા ઓલમોસ્ટ મૃત્યુ પામ્યા છે અને આગળ જઈને ભગવાન શ્રી કૃષ્ણ પણ કહેશે કે આ તો બધા મેં મારી નાખ્યા છે, તારે તો ખાલી નિમિત્ત બનવાનું છે, એટલે ઉભો થા અને યુદ્ધ કર.
અને પોતાના જે કૌરવ પાંડવ સેના છે એના પણ જે મુખ્ય જેવા યોદ્ધાઓ છે એને પણ અર્જુન જોઈ રહ્યો છે કે બધા મૃત્યુ પામ્યા છે અને ભગવાન શ્રી કૃષ્ણના મુખમાં આગળ વધી રહ્યા છે. હવે ડેફિનેટલી યુદ્ધ થયું એટલે કે બધા અલગ રીતે મરે છે. કોકનું ગળું કચરાઈ ગયું હોય, કોકની છાતીમાં બાણ વાગે, કોકનું બહુ ઘાયલ થઈ ગયું હોય, તો એ બધા જયારે મુખમાં જાય છે એ પણ અર્જુન જોવે છે કે બધા કચરાઈ, કોકનું મોઢું કચરાયેલું છે, કોકનું આ છે, કોકનું ઓલું છે, કેવી દયાજનક અથવા ઓલી વિસ્મય સ્થિતિમાં બધા લોકો મૃત્યુ પામ્યા હશે એ અર્જુન પૂરું ડિસ્ક્રાઇબ કરે છે. 28મા શ્લોકમાં કહે છે, જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. જેમ આપણે નદી હોય ને, નદીના લાસ્ટ મોમેન્ટ હોય જ્યારે સમુદ્રમાં મળવાની હોય ત્યારે એનો વેગ બહુ જ જોરથી થઈ જાય અને એક આમ જોશથી નદીનો વેગ આવતો હોય અને જસ્ટ આમ ખાલી પડી જાય અને સમુદ્રની સાથે મળી જાય. એવી રીતે આ બધા યોદ્ધાઓ જે છે, બધા જે મૃત્યુ પામેલા છે એ એક સામટા ઘસાઈટા આવે છે અને જસ્ટ આપણા મુખમાં આમ પડી જાય છે. એવી ટાઈપની કમ્પેરિઝન અર્જુન આપે છે. હવે 28મા શ્લોક પછી 29, 30 અને 31 શ્લોકમાં અર્જુન એક પ્રશ્ન પૂછે છે કે ભગવાન આપે આ કેવું રૂપ લીધું છે, આપ શું છો, આપ કોણ છો, આપ શું કામે આવું રૂપ લીધું છે, મને વર્ણવો. કે જ્યારે બધું જોવે છે ત્યારે ભવિષ્યનું બી જોવે છે કે ભાઈ આ શું છો, આપ કોણ છો. ત્યારે 32મા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે છે અને જવાબ આપે છે, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. એટલે કાળ શું છે, આપણે નોર્મલી કમ્પેર કરીએ છીએ ટાઈમ, જે ટીક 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 જે ઘડિયાળ વાગે ને, એકચ્યુઅલી એ નથી. કાળ એટલે એક એનર્જી છે, શક્તિ છે અને જેને આખા વિનાશ સર્જવાની અથવા તો પ્રલય કરવાની બહુ મોટી એનામાં પાવર છે. તો આ રીતે એને કહેવાય કાળ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ રૂપી અત્યારે આવ્યો છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. તો ભગવાન શ્રી કૃષ્ણનો તો આ હેતુ જ હતો. ચોથા અધ્યાયમાં ભગવાને કીધું હતું કે ભાઈ દુષ્ટનો નાશ કરવા, મારા ભક્તોનો રક્ષા કરવા, એને પ્રોટેક્શન આપવા અને ધર્મની પુનઃસ્થાપના કરવા આવ્યો છું. તો જ્યારે કૌરવો તેના પૂરેપૂરી નાશ પામે છે ત્યારે યુધિષ્ઠિર પાછા રાજા બને છે અને ધર્મની પુનઃસ્થાપના કરે છે. અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે કાળ બનીને આવેલા છે. એ આખું રૂપ અર્જુન જોઈ રહ્યો છે. જ્યારે અર્જુન પૂછે છે કે આપ કોણ છો, આપ શું કામ છે. જેમ ઘણી વાર હોય ને ઘરમાં કેમ કે પપ્પા કે મમ્મી હોય ક્યારેક બહુ ગુસ્સામાં એમ આવી જાય અને આમ કરે એમ બધું હોય ત્યારે આપણે પોતે સરપ્રાઈઝ, તમે કોણ છો, કેમ આજે આવી રીતે બિહેવ કરો છો, કેમ આટલો ગુસ્સો શેનો આવ્યો છે તમને, આપણે એમ ન પૂછીએ. એવી રીતે અર્જુન પૂછે છે અને ભગવાન શ્રી કૃષ્ણ એનો આ રીતે જવાબ આપે છે. અને અહીં પાછું તમને કહું, જેમ રોબર્ટ ઓપનહેમરે ઓલો શ્લોક સાંભળીને ઇન્સ્પિરેશન મળ્યો અને એને પોતાને પ્રેરણા મળી એટમ બોમ્બ ગોતવાની. એટમ બોમ્બનો આવિષ્કાર થઈ ગયા પછી જ્યારે એનો ઇન્ટરવ્યુ થાય છે ત્યારે એને પૂછવામાં આવે છે કે આ એટમ બોમ્બ કેવો વિનાશ સર્જશે. ત્યારે ફરીથી પાછો આ શ્લોકનો રેફરન્સ આપે છે અને કહે છે કે આ એટમ બોમ્બ આવો મોટો વિનાશ સર્જી શકે છે. So just for your curiosity. હવે 33મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ હવે બોલે છે, ઉઠો, લડવા માટે તૈયાર થાવ અને યશ અર્જિત કર. આપના શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કર. આ બધા મારા દ્વારા પહેલા જ મરી જઈ ચૂક્યા છે અને હું એ સબ્યસાચી. સબ્યસાચી એક નામ છે, બંગાળીમાં બહુ પોપ્યુલર નામ છે સબ્યસાચી. એટલે અર્જુનને પણ એ રીતે સંબોધે છે. તમે તો આ યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકો છો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ, જેમ મેં કીધું ને આગળમાં, ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ બધા યોદ્ધાઓને તમે ઓલરેડી હણી નાખ્યા છે. તું તો એક ખાલી નિમિત્ત છો. ઉભો થા, યુદ્ધ કર, બાણ ચલાવ અને આખું જીત મેળવ અને રાજ્ય ભોગવ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પછી કહે છે. પેલા જેને કહે છે કે હું કાળ છું એ રીતે, પછી એને કાળના સંદર્ભમાં સમજાવે છે. હવે 34મા શ્લોકમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ અને અન્ય મહાયોદ્ધાઓ પહેલેથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. એટલે કે જેનો ભગવાન શ્રી કૃષ્ણ આ મેઇન યોદ્ધાનું શું કામે નામ લે છે, કારણ કે આ બધા બહુ પાવરફુલ યોદ્ધા હતા. એની સામે લડવું, એની સામે જીત હાસિલ કરવી, એ લોકોને પરાસ્ત કરવા બહુ આમ કે ને લોઢાના ચણા ચાવવા બરાબર હતું. ઇવન અર્જુન માટે બી ડિફિકલ્ટ કામ હતું. તો એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કારણ કે એક તો એ પોતે લાગણીવશ થઈ ગયો તો ભલે નો મોહને બધું દૂર થઈ જાય છે આ મોમેન્ટ ઉપર, તેમ છતાં પણ એ લોકો જે પાવર હતા, એ લોકો પાસે બી જેટલી શક્તિઓ હતી, એ લોકો પાસે જે વિદ્યા હતી, એ લોકો પાસે બી જે અલગ અલગ ટાઈપના શસ્ત્રો હતા, જે વરદાન મેળવેલા હતા બધા, એ પણ અર્જુનના ઇક્વિવેલન્ટ જ હતા અને કોઈ ચીજમાં એના કરતા પણ ચડ્યા હતા.
એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એનો ભય પણ વયો જાય, એનો મોહ તો વયો ગયો, એનો ભય પણ બધો વયો જાય. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને કહે છે આ બધા યોદ્ધાના નામ લઈને સ્પેસિફિકલી દ્રોણ, ભીષ્મ, જયદ્રથ અને કર્ણ, આ જે 4 મેઇન યોદ્ધા હતા એ બધાને ઓલરેડી બાકી બધા મહાન યોદ્ધાઓને ગણકારે છે એવી રીતે કે મેં ઓલરેડી એને મારી ચૂક્યા છે. માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થાઈશ નહીં, એટલે કે જરા પણ દુઃખ નહીં કરતો, માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કર. આ રીતે ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પ્રેરણા આપે છે યુદ્ધ લડવાની. હવે જોઈએ આપણે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનું જે વિશ્વરૂપ દર્શન હતું એ મોરોલેસ હવે અત્યારે એન્ડ થવા આવ્યું છે. હવે જ્યારે સામેની બાજુ જે લાઈવ ટેલિકાસ્ટ થઈ રહ્યો હતો એ આપણે જોઈએ. ત્યાં આપણે સંજયને શું કહે છે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન શ્રી કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. ડેફિનેટલી આપણે જોઈ ગયા કે અર્જુન પોતે કહે છે કે હું મારી મનસ્થિતિ ખોઈ બેઠો છું અને મને કઈ સૂઝતું નથી. આ રીતે સંજય બી પોતે આખું વિશ્વરૂપ દર્શન ડિસ્ક્રાઇબ કરીને ધૃતરાષ્ટ્રને વર્ણવે છે કે આ રીતે અર્જુન હવે શું કહેવા જઈ રહ્યો છે. તો 36મા શ્લોકમાં કહે છે, અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરુદ્ધ થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુર ગણો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. ડેફિનેટલી આ બધું બરાબર જ થયું છે. જ્યારે કોઈ સાચો માણસ આવી જાય અને જે પાવરફુલ હોય, શક્તિશાળી હોય, ત્યારે જે એની સામે ખોટા માણસો હોય, જે ઢોંગી હોય, આ બધા હોય, એ બધા શું નાસભાગ કરવા લાગે, કારણ કે એ બધાને એની સામે એ લોકો ટકી નથી શકવાના. આપણે જસ્ટ એક એક્ઝામ્પલ તરીકે ટુ બી ઓન ધ લાઇટર સાઇડ થોડુંક ફન મળે એટલા માટે આજે જેમ કે મોદી જે છે એટલો પાવરફુલ રીતે ઉભો છે આપણે, તો એની સામે જેટલા ઓપોઝિશનની જે છે બધા આમ તેમ છૂટા પડ્યા નાસભાગ કરે છે. આમ કરી લો, ઓલો કરી લો, ઓલો કરી લો, આમ કરી લો, એમ કરી લો. કારણ કે એ લોકો બધા કોઈ એની સામે ઉભા રહી શકતા નથી. કોઈની સામે એટલો પાવર નથી, કોઈની સામે એટલો શક્તિ નથી, કોઈની સામે એટલી ઓનેસ્ટી નથી, કોઈની સામે એટલો દેશપ્રેમ નથી, કોઈની સામે એટલું જે કંઈક કરી છૂટવાની એવી નથી. તો પ્લીઝ ક્યાંથી ઉભા રહે? બસ ખાલી આની હારે આમ કરે, આની હારે ઓલું કરે, ઓલું હારે, એવી રીતે. આ રીતે પણ અહીંયા અર્જુન એક કમ્પેરિઝન આપે છે કે આ રીતે બધા લોકો અસુર લોકો જે છે એ બધા ભયભીત થાય છે અને ચારે તરફ ભાગી રહ્યા છે. અને એ પણ પાછું કે છે યોગ્ય જ થઈ રહ્યું છે. આજે પણ ત્યાં જે થઈ રહ્યું છે પોલિટિકલી બધું બરાબર જ થઈ રહ્યું છે. પછી કે છે 37મા શ્લોકમાં, હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો, આપ આદિ સ્રષ્ટા છો. સ્રષ્ટા એટલે કે બધાનો સ્ત્રોત છો, એટલે કે દેવી દેવતાઓ, બધા મહર્ષિ ઋષિઓ, બધાનો સ્ત્રોત તમે છો. બધા આપના થકી જ છે અને આપે જ બધાના આપેલા છે. તો પછી તેઓ આપને સાદા પ્રમાણ કેમ ન કરે? ઇટ ઇઝ બટ નેચરલ. જો આપ જ એના સ્ત્રોત હોય, આપના થકી જ એ લોકો એક્ઝિસ્ટન્સમાં આવ્યા હોય તો આપણને પ્રણામ કરે છે. આપણે પણ આપણા મા બાપને બધાને પ્રણામ કરીએ છીએ એવી રીતે. હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, આ પરમ સ્ત્રોત, અક્ષર, કારણોના કારણ તથા આ ભૌતિક જગતથી પરે છો. જે ભગવાન શ્રી કૃષ્ણે પોતે પણ આપણને કીધેલું છે કે આ ભૌતિક જગતથી હું બધાથી પરે છું, હું એનાથી કોઈ કર્મોથી બંધાતો નથી. પછી 38મા શ્લોકમાં કહે છે, આપ આદિદેવ, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો અને આપ જ તે બધું જ છો. આપ ભૌતિક ગુણોથી પર, એટલે કે ત્રિગુણી માયા જે છે એનાથી પર છો, પરમ આશ્રય છો, બધાને ધારણ કરતા છો, બધાના હિતેશુ છો. એ અનંતરૂપ આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા જ વ્યાપક છે. બધું એક એક ચીજ ફરીથી એકદમ કન્ફર્મ જેમ કરીને એ રીતે કહે છે. પોતાનો હસ્તાક્ષર આપે છે કે હા આમ છે, આમ છે, આમ છે, બધું છે. હવે 41 અને 42 શ્લોકમાં કહે છે, આપને હવે જેમ બે દોસ્તાર લોકો મળ્યા હોય ને ત્યારે શું હોય, ઘણી વાર એક દોસ્તાર માની લો ઘણા વખત પછી મળ્યા હોય અને સામેવાળો બીજો દોસ્તાર જે છે બહુ મોટી વ્યક્તિને બધું બની ગયું હોય, તો એ લોકોને નાનપણનું ને બધાનું યાદ આવે કે આપણે લોકો તો આમ હતા, મેં તને આવી રીતે બોલાવ્યો હતો, ઓલી રીતે બોલાવ્યો હતો. એ રીતે હવે અર્જુન કહે છે, આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવી અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. જેમ કે એક્ઝામ્પલ લઈએ, કોઈકનું નામ રાજેશ હોય તો રાજુ છે, રાજીઓ છે, આપણે અલગ અલગ રીતે એવી રીતે બોલાવીએ ને, તો એવી રીતે અર્જુનને બી જેમ કે સખા, હે યાદવ, હે કૃષ્ણ એવી રીતે બોલાવ્યા. કારણ કે હું આપના મહિમાનો અજાણ હતો. અને અહીંયા પણ શું કે છે, અવિચારી, એટલે કે વિચાર્યા વગર. બે દોસ્તાર હોય તો ત્યારે કોઈ બધું વિચારતા ન હોય કે હું શું બોલાવું છું, શું નહીં. એટલે આમ કેઝ્યુઅલી આઉટ ઓફ આપણા મોઢામાંથી નીકળી જ જાય એવા શબ્દો.
અને એવા સંબોધનો. તો એવી રીતે અવિચારી સંબોધનથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાનો અજાણ હતો. મને ખબર નથી કે તમે આટલા મોટા વિશાળ છો ને આટલા મોટા તેજસ્વી ને બધું છો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં એટલે મજાક મસ્તીમાં, વિશ્રામના સમયે, આરામ કરતી વખતે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા સાથે જમતી વેળા, કોઈ વાર એકલા તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપણો અનાદર કર્યો છે. એ અચ્યુત કૃપા કરીને આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. જેમાં બે દોસ્તારો મળે ને એ લોકો જે પોતાની ફિલિંગ્સ એક્સપ્રેસ કરે એ રીતે અર્જુન અહીંયા કહે છે કે મને આજે ખબર પડી કે તમે આટલા વિશાળ છો, આટલા વ્યાપક છો અને આટલા શક્તિશાળી છો અને આપનો આટલો મોટો પ્રભાવ છે. હવે આનાથી તો સર્વોચ્ચ ઉપર તો કઈ હોય જ નહીં. ભગવાન શ્રી કૃષ્ણજી એને દેખાડ્યું. એટલા માટે કહે છે મેં જે રીતે તમને સંબોધના હોય, રમતા, ઉઠતા, બેસતા, વાંચતા, લખતા કે સૂતી વખતે કે ખાતી વખતે કે બધાની વચ્ચે કે એકલામાં, તો એ બધાનો મારો દોષ ગણો અને મને માફી આપો. આ રીતે એ અર્જુન માફી માંગે છે. હવે 45મા શ્લોકમાં કહે છે, પહેલા ક્યારેય ન જોયું હોય તેવું આપનું આ વિરાટ રૂપનું દર્શન જોઈને હું પુલકિત થઈ રહ્યો છું. અંત મારા પર કૃપા કરો અને હે દેવેશ, હે જગન નિવાસ, આપનું પુરુષોત્તમ સ્વરૂપનું પુનઃ પ્રસ્તુત કરો. હવે આટલું સરસ વિશાળ પ્રકાશમય તેજમય રૂપ જોયા પછી અર્જુનને એમ લાગે છે કે મારા ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં ગયા? જે કૃષ્ણ મારા દોસ્તાર હતા એ ક્યાં ગયા? આ તો બધું બહુ વિશાળ નહીં થઈ ગયું. એટલે એમ લાગે છે કે ક્યાં ગયા? આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની પછીથી ફારાથી વિનંતી કરે છે કે આપણું જે પેલાનું જે સ્વરૂપ હતું એ દર્શનમાં રૂપમાં ફરીથી આવો અને મને પુનઃ એ રીતે દર્શન આપો. પછી 46મા શ્લોકમાં કહે છે, હે વિરાટ રૂપ, હે સહસ્ત્ર ભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું. એટલે કે શંખ ચક્ર પદ્મ ગદા વાળું 4 હાથ વાળું રૂપ અર્જુન ઈચ્છવા માંગે છે કે મને ઈ જોવું છે. જેમાં આપ આપના 4 હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલો હોય છે. હું એ જ રૂપને જોવાની ઈચ્છા ધરાવું છું. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પણ એ દેખાડે છે. હે કુરુશ્રેષ્ઠ, એટલે કે હવે અર્જુનને સંબોધીને બોલે છે ભગવાન શ્રી કૃષ્ણ, આની પૂર્વ મારા આ વિશ્વરૂપને ન કોઈએ જોયું નથી, કારણ કે હું ન તો વેદાધ્યાન દ્વારા, ન યજ્ઞ, દાન, પુણ્ય કે કઠિન તપસ્યાઓના દ્વારા આ રૂપમાં આ સંસારમાં જોઈ શકાઉં છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ કોઈએ ગમે તેટલું ધ્યાન કર્યું હોય કે દાન પુણ્ય કર્યું હોય કે કોઈ કઠિન તપસ્યા કરી હોય, ગમે તેવા મોટા મોટા યજ્ઞ કર્યા હોય, પણ એ લોકોને આ રૂપમાં એટલે કે વિશ્વ રૂપમાં હું દેખાવું પોસિબલ નથી અને મેં આજ સુધી કોઈને દેખાડ્યું બી નથી વિશ્વરૂપ જે મેં તને આજે દેખાડ્યું છે. પરંતુ તમે મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. હવે આને સમાપ્ત કરું છું. એ મારા ભક્ત અને સમસ્ત ચિંતાઓથી પુનઃ મુક્ત થઈ જા અને શાંત ચિત્ત થઈને હવે આપનું ઈચ્છિત રૂપ જોઈ શકો છો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે અર્જુનને સાંત્વના આપે છે અને કહે છે કે જે તારો ઇમ્બેલેન્સ ખોવાઈ ગયો છે, જે તો આટલો વ્યથિત થઈ ગયો છો, આટલો વિચલિત થઈ ગયો છો, મોહિત થઈ ગયો છો, એ બધાથી તું શાંત કર અને ઠેરો બેસ, કારણ કે હવે હું મારું આ જે વિશ્વ દર્શન જે છે એ આસ્તે આસ્તે સંકેલું છું, એને સમાપ્ત કરું છું અને જેવી રીતે હતો એ રીતે તારા સામે પાછો પ્રગટ થાવ છું. આ આપણે ભગવાન શ્રી કૃષ્ણનું નારાયણ રૂપ જે છે ને શંખ ચક્ર પદ્મગદા 4 હાથ વાળું રૂપ. પછી 50મા શ્લોકમાં કહે છે હવે આ રીતે હવે સંજય કહે છે, સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ તેનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. એટલે કે પ્રમાણે જે ભય લાગી ગયો તો પાછો અર્જુને એને શાંત પાડે છે, એનું ધૈર્ય આપે છે, એને ધીરજ આપે છે. અને આ ફોટામાં જોજો કેટલું સરસ કોમ્બિનેશન છે. આ બધી જે પેઇન્ટિંગ્સ ને બધી છે ને ઇસ્કોનના જે ભક્ત છે ને એ લોકોના દ્વારા જ કરાવેલા આવી છે. આમાં કોઈ આર્ટિફિશિયલ કે એવું કંઈક નથી નાખેલું, પણ ટોટલી ભક્તોના જે પેઇન્ટિંગ છે એ બધી જ આપણે આમાં ફોટા રૂપે આપેલી છે. તો આ એક રૂપની અંદરમાં ભગવાન શ્રી કૃષ્ણના 2 રૂપ દેખાડ્યા છે, ચતુર્ભુજ રૂપે છે અને દ્વિભુજી રૂપે છે. એ રીતે આ કેટલી સરસ પેઇન્ટિંગ દોરેલી છે. હવે 51મા શ્લોકમાં સામે કવર થઈ જાય છે. હરે કૃષ્ણ. મ્યુટ કરી દઉં છું બધાને.
51માં શ્લોકમાં કહે છે, જ્યારે અર્જુને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના અતિ સુંદર માનવી રૂપને જોઈને હું હવે સ્થિર ચિત્તે થયો છું અને મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી લીધી છે. અર્જુન બી હવે ખુશ થાય છે. એ બી કહે છે કે અહીંયા પણ અર્જુન ફરીથી કહે છે, શું કહે છે કે ભાઈ આપના આ અતિ સુંદર માનવી રૂપને, એટલે કે દ્વિભુજાવાળું રૂપ જોઈને હું સ્થિર થઈ ગયો છું. એટલે આપણે કહીએ ને ભગવાન તો નિરાકાર છે, આમ છે, એક લાઇટ રૂપે છે, એનર્જી રૂપે છે, પણ એમ નથી. ભગવાનને પણ એનું બોડી છે. ભગવાન પણ એના દિવ્ય રૂપ દ્વારા, અલૌકિક શરીર દ્વારા, જે આજે મેં તમને સમજાવ્યું, એ એક એનો મિનિંગ છે કે એના અલૌકિક શરીર, દિવ્ય શરીરનો બી પાછળ એક મિનિંગ છે. આ રીતે અર્જુન કહે છે કે આપના માનવી રૂપને જોઈને હું ફરીથી સ્થિર ચિત્તે થયો છું અને મારી પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ છે. એટલે પાછું પોતાનું બેલેન્સ એને મળી જાય છે. જેમ એને જોયું ને કે ભાઈ હા મારો દોસ્તાર આવી ગયો, એવી રીતે જેમ ઘણા દોસ્તાર લોકો હોય અને પાછા મળી જાય, હો તું ક્યાં આવી ગયો, તું અલગ અલગ કેમ દેખાતું નતો, એવી રીતે અર્જુન પણ પાછો એ રીતે નોર્મલ પોઝિશનમાં આવી જાય છે. પછી 52માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છું તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. એટલે કે દેવી દેવતાઓ આ છે બધા એ લોકો ભગવાન શ્રી કૃષ્ણના આ જે રૂપ છે, જે છે દ્વિભુજા વાળું રૂપ, કારણ કે અત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શું છે, એની સામે માનવ રૂપે ઉભેલા છે. તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે, એટલે કે દ્વિભુજા રૂપને જે જોઈ રહ્યો છું, તે અતિ દુર્લભ છે અને બધા એ લોકો એને જોવા માટે તરસતા હોય છે, ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ. 54માં શ્લોકમાં કહે છે, હે અર્જુન, હવે કે આને કોણ જોઈ શકે? પેલા ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે આ રીતે કોઈને દેખાડ્યું નથી અને કોઈ જોઈ બી શકતું નથી, પણ હવે એક એનો રસ્તો દેખાડે છે કે આ રીતેનું સોલ્યુશન છે, કોણ જોઈ શકે? હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ સ્વરૂપમાં જાણી શકાય છે. મૂળ રૂપ એટલે કયું? તો કે માનવી રૂપ. મૂળ રૂપમાં જાણી શકાય છે, જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ વિશે જે કીધું ને, સાગર જેટલા ઊંડા છે અને ગહેરા છે, એટલે ઘણા બધા રહસ્ય છે ભગવાન શ્રી કૃષ્ણ અંદર છુપાયેલા, એ બધા જ્ઞાનના રહસ્ય છે. તો જ્યારે આપણે જ્ઞાન રૂપે ભગવાન શ્રી કૃષ્ણને સારી રીતે ઓળખવા હોય, તો જ્યાં સુધી આપણે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન જેવા ભક્ત ન બની શકીએ, ત્યાં સુધી આપણે એને પણ પામી શકતા નથી, એને જાણી શકતા નથી, એને ઓળખી શકતા નથી, એને જોઈ શકતા નથી અને એને માણી બી શકતા નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. એટલે કે છે ને કે જે ભક્ત હોય ને, એ લોકોને ભગવાન શ્રી કૃષ્ણના વિશ્વરૂપ દર્શનમાં ઇન્ટરેસ્ટ ન હોય તમારે. શું કામે? કારણ કે એ તો એક છે ને, આપણે એક મોટા હેડમાસ્ટર અથવા જે મોટા કોલેજના પ્રિન્સિપાલ કે એમ હોય ને, એક લાકડી લઈને આવે અને બધાને આમ કરીને બધા વયા જાય ને, એવી રીતે. તો એ ટાઈપનું એક રૂપ છે. અને ભક્તને તો શું છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા અને ભક્તિમાં જ વધારે રસ હોય, એની સાથે જ રહેવામાં એને વધારે રસ હોય, એમાં જ એને આનંદ આવતો હોય. તો એને વિશ્વરૂપ દર્શન જોઈને એને કોઈ લોકોને મતલબ નથી હોતો. આજે જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ 2 વાર યશોદાજીને વિશ્વરૂપ દર્શન દેખાડ્યું, ત્યારે માતાજી આ બધું શું દેખાડે છે મને, એમ નહીં. પણ જયારે માટી ખાઈ લે છે અને એકવાર દૂધ પીવડાવવા માટે, ત્યારે દેખાડ્યું કે દેખાડ મોઢું, આ અંકર દેખાડે છે, ત્યારે એમાં આખું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. ત્યારે ઓ આ બધું શું દેખાડે છે, મને આમાં ઇન્ટરેસ્ટ નથી. તો જે સાચા ભક્ત હોય છે, જે મેં તમને એક્ઝામ્પલ આપ્યું એ જ રીતે, કે માતા યશોદા અને આ પછી રાધાજી અને રાધા રાની અને ભગવાન શ્રી કૃષ્ણ બધા સાચા ભક્ત છે. તો એ લોકોને ભક્તને હંમેશા ભગવાન શ્રી કૃષ્ણની સાથે જ રહેવામાં ઇન્ટરેસ્ટ હોય, એમની સાથે જ આનંદ મેળવવામાં ઇન્ટરેસ્ટ હોય. એ લોકોને આ બધાને વિશ્વરૂપ દર્શનમાં ઇન્ટરેસ્ટ ન હોય. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા કહે છે કે આ જે મારું દિવ્ય રૂપ છે, આ જે મારું મૂળ શરીર રૂપ જે છે, એને આવી રીતે કોઈ પામી શકે, મેળવી શકે અને મારા વિશેના જે ગુહ્ય જ્ઞાન છે, એ રહસ્યોને બધાને એ જાણી શકે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી પાછું ભક્તિનું અને ભક્તનું ઇમ્પોર્ટન્સ સમજાવે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને બી એના ભક્તો પ્રત્યે તો છે ને અગાધ પ્રેમ છે. એના ભક્તોને જગ્યાએ કીધેલું છે કે હું એનું પૂરું રક્ષણ કરું છું, એને જે જોતું એનું પૂરું પાડું છું અને એની પાસે જે છે એની રક્ષા બી કરું છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તો પ્રત્યે બી એક અલૌકિક, જેમ કીધું ને 64 કળામાંથી ભક્ત એક છે કે જે બીજા બધા પાસે નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ છે. હવે આપણે છેલ્લો શ્લોકમાં જઈએ તો અહીંયા આવી ગયો આપણે શ્યામ સુંદર બંસીધારી રૂપ, મોરપીચ છે, સ્કાય બ્લુ, સ્લાઇટલી બ્લુઇશ બોડી છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ છે. હવે 54માં શ્લોકમાં
જોઈએ. આ તો સોરી ફરીથી આવી ગયું, લાસ્ટ ટાઈમ આપણે 54 લઈ લીધો. આપણે આ ખાલી રૂપ દેખાડવા માટે આપણે સ્લાઇડ લીધી. હવે 55મો શ્લોક, આ છેલ્લો શ્લોક છે આપણે. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસદ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ થાય છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 ચીજ બહુ સરસ વર્ણવે છે, જે ભક્તના લક્ષણ છે અને કેવી રીતે ભક્તિ કરવી. તો આ રીતે જો આપણે આ લક્ષણ કેળવીએ અને આ રીતે આપણે ભક્તિ કરીએ તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે તે નક્કી મને પામે છે. એ 4 કઈ તો કે સૌથી પહેલા તો સકામ કર્મ તથા માનસિક તર્ક વિતરના, એટલે કે જે કંઈ પણ આપણે કર્મ કરીએ છીએ એ બધા આપણે સારા કર્મો કરી ભગવાનને અર્પિત કરવાના છે અને ભગવાન કૃષ્ણમય બનીને ભગવાન માટે જ કરીએ છીએ એવું આપણે સમજવાનું. જેમ મેં આપણે એક્ઝામ્પલ આપ્યો હતો ને 3 મજદૂરનો, જે ત્રીજો મજદૂર હતો એ શું છે, આ જે મંદિર બની રહ્યું છે ને એને લક્ષ્યમાં રાખીને પોતે મહેનત મજૂરી કરે છે અને પોતાની મહેનત મજૂરી ભગવાન શ્રી કૃષ્ણને ધ્યાનમાં રાખીને એને બધાને અર્પિત કરે છે. આ રીતે પણ આપણે આપણા જીવનમાં જે કાંઈ પણ કર્મ કરતા હોઈએ એને જ લક્ષ્યમાં રાખીને બધા કર્મ કરવાના. તથા માનસિક તર્ક વિતર્કના સંગ દોષથી રહિત, એટલે કે કોઈ ઇફ એન્ડ બટ, કિંતુ પરંતુ નહીં, કન્ફ્યુઝન નહીં, ડાઉટ નહીં, દુવિધા નહીં, કાંઈ નહીં. ભગવાન શ્રી કૃષ્ણ જ છે, બસ એ જ બધાના પાલન કરતા છે, એ જ બધાનો સ્ત્રોત છે, એ જ બધાના હિતેચ્છુ છે અને એ જ ભોગતા છે. એ રીતે એવી માનસિક સંદર્ભથી આપણે ભગવાન શ્રી કૃષ્ણને પૂજવાના છે. પછી શું ભક્તિ બીજું કે છે કે શુદ્ધ ભક્તિમાં પરાયણ. ડેફિનેટલી આપણું જ્યારે મન શુદ્ધ હોય ત્યારે જ આપણી ભક્તિ શુદ્ધ થઈ શકે. તો મન શુદ્ધ માટે બી આપણે આગલા અધ્યાયમાં જોઈ ગયા છે, રાગ, દ્વેષ અને ક્રોધ એ 3 ચીજ હટાવી દેવાની છે અને સમત્વ ભાવ કેળવવાનો છે. બધાને આત્માને આપણે સમદ્રષ્ટિથી આપણે જોવાની છે. પછી મનુષ્ય હોય કે બીજી કોઈ નીચલી યોનિનો બી કોઈ પ્રાણી હોય, બધા પ્રત્યે આપણે સમદ્રષ્ટિથી એક જ ભાવ કેળવવાનો છે. ત્યારે જઈને આપણું મન શુદ્ધ થાય અને મન શુદ્ધ હોય તો જ આપણે શુદ્ધ ભક્તિમાં આપણે પરાયણ થઈ શકીએ. અથવા તો કોઈ પણ જાતનો રાગ, દ્વેષ કે કાંઈ હોય તો શુદ્ધ ભક્તિ નો કહેવાય. જે મારે માટે જ કર્મ કરે છે, જેમ મેં કીધું ભગવાન શ્રી કૃષ્ણ માટે જ આપણે બધા કર્મ કરવાના છે, એને લક્ષ્યમાં રાખીને જ કર્મ કરવાના છે અને જે કાંઈ પણ કર્મ કરીએ છીએ બધા એમને અર્પિત કરવાના છે, કારણ કે એ પોતે જ ભોગતા છે બધાના. જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, એટલે કે આપણા જીવનનું લક્ષ્ય પણ એક જ હોવું જોઈએ, એવી ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ, બસ પરમાત્માની પ્રાપ્તિ અને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ અથવા એની સેવા. એટલે કે આપણું લક્ષ્ય હોય વૈકુંઠ લોક અથવા કૃષ્ણ લોક, નહીં કે કોઈ સ્વર્ગ હોય આપણે, કારણ કે સ્વર્ગમાંથી પાછું આવવાનું જ છે આપણે. અને જે જીવ માત્રમાં પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, એ જેમ આવી ગયું કે ભાઈ આપણે શુદ્ધ ભક્તિમાં ત્યારે જ ઇન્વોલ્વ થઈ શકીએ જ્યારે આપણે બધા જીવ પ્રત્યે સમાન મૈત્રી ભાવ કેળવીએ ત્યારે. તો અહીં આપણો 11મો અધ્યાય પૂરો થાય છે, વિરાટ સ્વરૂપ અથવા વિશ્વરૂપ દર્શન. તો હવે કોઈને આઈ થિંક ટાઈમ જ થઈ ગયું છે, હા 5 ટાઈમમાં થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હેન્ડ રેઝ કર્યા હોય બોલી શકો છો. કોણ? ગેલેક્સી M11 કોણ છે? મહેશ પ્રભુજી, આપને સેકન્ડ ચાન્સ આપું છું. પ્રભુજી 34મા શ્લોકમાં કૃષ્ણ ભગવાને અર્જુનને એમ કહ્યું કે ભીષ્મ, કર્ણ બધા હણાઈ ચૂક્યા છે, તું એનો વધ કર. તો હણાઈ ચૂક્યા છે પછી વધ કરવાની વાત કેવી રીતે આવે? અને એ વખતે એના આત્માએ શરીરનો ત્યાગ કરી દીધો હોય છે, આ બધા જે મળી ગયા એમને? મેં એ વર્ણવતા પહેલા તમને ખ્યાલ હોય તો મેં ડિસ્ક્રાઇબ કર્યું હતું કે હવે તારે ભવિષ્યમાં અર્જુન જોવે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણને શું કીધું અર્જુનને કે તે જ્યારે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જે કાંઈ પણ જોવું હોય તો બધું અહીંયા જ જો. તો હવે અર્જુને બધું પ્રેઝન્ટ તો ડિસ્ક્રાઇબ કર્યું, હવે ભવિષ્ય બી ડિસ્ક્રાઇબ કરે છે. એટલે એવી રીતે અર્જુન ત્યારે જોવે છે ભવિષ્યમાં કે અત્યારે આ બધા યોદ્ધાઓ મારી ગયા છે અને એ બધા ભગવાન શ્રી કૃષ્ણના મુખમાં પ્રવેશી રહ્યા છે. એટલા જ માટે મેં સ્પેસિફિકલી કીધું હતું કે અર્જુન ભવિષ્ય જોઈ રહ્યો છે અને એ રીતે, એટલે ત્યારે એ પ્રેઝન્ટ મોમેન્ટમાં નહોતા હણાણા, પણ ભવિષ્યમાં બધા હણાઈ ગયા છે, એ રીતે અર્જુન જોવે છે. હરે કૃષ્ણ પ્રભુજી. ગેલેક્સી M11 કોણ છે? આપનો હેન્ડ રેઝ છે, આ પ્રશ્ન પૂછી શકો છો પ્રભુજી અથવા માતાજી જે હોય. નથી લાગતું મારે કેમ છે. ઓકે, બીજા કોઈ પ્રશ્ન? અને જેમ તેજસ પ્રભુજી ચેટ બોક્સમાં લખેલું છે બધાને ક્વિઝ સોલ્વ કરવા માટે નમ્ર વિનંતી.
અને આવતા બેચનું બી પ્રચાર કરવા માટે બી રિક્વેસ્ટ છે, સ્પેશિયલ રિક્વેસ્ટ. આપના બી જેટલા જાણીતા હોય ભાઈ બંધુડાઓ મિત્રો આ તે બધાને જણાવજો કે જેથી કરીને એ લોકોને પણ લાભ મળી શકે અને આપનું પણ આ પુણ્ય કાર્ય થઈ શકે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કોઈને પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારો એક પ્રશ્ન એ હતો કે આપણે 84 લાખ જન્મ થયા પછી આપણે મનુષ્ય જન્મ છેલ્લો જન્મ હોય છે ભગવાન પ્રાપ્તિ માટેનો, અને અહીંયાથી આપણે ભગવાન પ્રાપ્તિ ના કરી શકીએ તો પાછું 84 લાખ જન્મમાં જવું પડે એવું છે? પ્રભુજી થોડોક ફરીથી બોલશો? આપણો જરાક અવાજ બહુ સ્લો આવે છે. હા, મારો એ પ્રશ્ન હતો કે આપણે જે 84 લાખ જન્મ થઈ એમાં જે લાસ્ટ જન્મ જે છે એ મનુષ્ય જન્મ હોય એવું હોય? ના પ્રભુજી, 84 લાખ જન્મ નથી, 84 લાખ યોની છે. એટલે કે 84 લાખ પ્રકારના જીવો છે. હવે જેમ કે તમને એક એક્ઝામ્પલ આપું, આજે માછલીમાં કેટલી બધી ટાઈપની અલગ અલગ માછલીઓ હોય. માની લો એક્ઝામ્પલ લે કે 200 ટાઈપની માછલીઓ હોય, તો એ 200 યોનીઓ થઈ ગઈ. એવી રીતે અલગ અલગ સ્પેસીસ જે છે ને, સાયન્સના લેંગ્વેજમાં આપણે સ્પેસીસ કહી શકીએ. અલગ અલગ સ્પેસીસ જે છે એ લોકોની અલગ અલગ જાતિઓ છે. એ રીતે 84 લાખ ટાઈપની યોનીઓ અથવા 84 લાખ ટાઈપના જીવો છે. અને મનુષ્યમાં છેલ્લો જીવ એવું નથી. અને બીજો પ્રશ્ન હજી એક હતો આપનો? હા, એટલે એના જ રિલેટેડ. મનુષ્ય જન્મ છેલ્લો નથી હોતો એટલે, અને ના, મનુષ્ય જન્મમાં મનુષ્ય આપણે જન્મ ભગવાન છેલ્લો નથી. અને આપણે ભગવાન પ્રાપ્તિ ના કરી શકીએ આ મનુષ્ય જન્મમાં, તો પાછું ફરીથી પાછા એ જન્મ મૃત્યુમાં એમાં જવું પડે એવું છે? હા, આ તમને થોડુંક વધારે સ્પષ્ટ રીતે ક્લિયર કરી દઉં. જો મનુષ્ય જીવનમાં આપણે ભગવત પ્રાપ્તિ ન થઈ શકે તો એવું જરૂરી નથી કે ફરીથી પાછી આપણે 84 લાખની યોનીની સર્કલ પાસ કરવાની. જેમ કે આપને મેં એક્ઝામ્પલ આપેલો તો આપણે જે જોયો ભરત મહારાજનો. ભરત મહારાજને અંત સમયમાં એમનો હિરણમાં જીવ અટકેલો હતો, તો આગલા જન્મમાં હિરણનો જન્મ પામે છે. તો હિરણમાંથી પછી પાછા એ જડ ભરત બને છે. તો એવું જરૂરી નથી કે ત્યારે અમુક ટાઈમ પ્રમાણે એના જે ઈચ્છા હતી એટલે હિરણનો જન્મ મળી ગયો અને એનું આયુષ્ય લિમિટેડ હતું. એ મરણ પામ્યા પછી પાછું એને જે પોતાની પાછલો જન્મને બધું યાદ હતું ને એટલા મોટા ભક્ત હતા એટલે એને પાછું તરત ને તરત જળ ભરત એટલે કે મનુષ્યનો રૂપ મળી ગયો અને એમાં પછી એને ભગવાનની પ્રાપ્તિ કરી. તો આ રીતે એવું જરૂરી નથી કે મનુષ્ય જીવનમાં જો આપણને ભગવત પ્રાપ્તિ ન થઈ તો ફરીથી આપણે 84 લાખનું સર્કલ પાસ કરવાનું એવું નથી. હોઈ શકે 1 કે 2 કે 3 4 કે 10 કે વોટ એવર ઇટ ઇઝ, કોઈ બે સંખ્યા એક હોઈ શકે આપણા કર્મો પ્રમાણે આપણને અલગ અલગ જીવો મળે, નીચલી યોની મળે કે ઉપલી મળે, કઈ બી મળે. ઉપલી યોની બી મનુષ્યના જીવનમાં એવી રીતે આપણે અધ્યાયમાં જોઈ ગયા છે કે ભાઈ એવા કુળમાં જન્મ લેવો કે જ્યાં બહુ આપણે જન્મ મેળવવો બહુ મુશ્કેલ હોય. જેમાં આપણે એક્ઝામ્પલ લીધો તો ઓલા વલ્લભ કુળનો, અથવા એવા સંસ્કારી કુળ હોય તો એ બધી થઈ ગઈ ઉછલી યોની. એટલે એમાં પણ આપણે જન્મ લઈ શકીએ, અથવા આપણી અધોગતિ થઈ હોય તો નીચલી યોનીમાં બી આપણે જન્મ લઈ શકીએ. પણ જરૂરી નથી કે 84 લાખ પાર કરવી અને ફરીથી પાછી આપણને ભગવત પ્રાપ્તિ થાય. હવે ત્રીજું એની સાથે જ આપણો એક સબ ક્વેશ્ચન તરીકે છે કે આગલા જન્મોમાં કેવી રીતે ભગવત પ્રાપ્તિ થાય. તો આપણે આગલા અધ્યાયમાં બી જોઈ ગયા છે કે ભગવાનના ભક્તનો કદી વિનાશ થતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અર્જુન તું જાહેર કરી દે, ઘોષણા કરી દે કે મારા ભક્તનો કદી વિનાશ થતો નથી. એટલે કે માની લો એક ભગવત પ્રાપ્તિનું એક લેવલ છે. માની લો લેવલ 10 આપણે એક્ઝામ્પલ લઈએ. હવે આ જન્મમાં તમે લેવલ 5 સુધી પહોંચ્યા, લેવલ 5 તમારું ત્યાં ખતમ થઈ ગયું. હવે તમે એવા કોઈ કર્મ કર્યા કે માની લો તમારે નીચલી યોનીમાં જવું પડ્યું, તો નીચલી યોનીમાં ગયા, અમુક વર્ષો પછી ત્યાં પણ તમારો પ્રગતિ ન થઈ અને તમારે પાછી ભોગવી લીધા એટલે તમારું પતી ગયું. પછી તમે પાછો બીજો જન્મ લીધો મનુષ્યનો અને તમને પોતાનું યાદ આવી ગયું. તમે ત્યારથી પછી લેવલ 5 થી જ તમારી ભગવત પ્રાપ્તિ એ આજના જન્મમાંથી શરૂ થાય. કારણ કે વિનાશ અને બીજનો કદી ભક્તના બીજનો કદી નાશ થતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા અધ્યાયમાં સમજાવ્યું પ્રમાણે. તો પછી માની લો ત્રીજા કે ચોથામાં તમે લેવલ 5 થી શરૂ કરો, 6 7 8 સુધી પહોંચ્યા માની લો, અને પાછું આપણે કઈક કારણસર મૃત્યુ થઈ ગયું અને પછીના જન્મમાં પછી પાછું તમે 8 લેવલ અથવા 9 લેવલ થી શરૂ કર્યું અને એવા જન્મો જન્માંતર
આપણે એક શ્લોકમાં આવે છે એવા જન્મો જન્માંતર પછી ભગવત પ્રાપ્તિ થાય છે. એટલે કે તમારું જે લેવલ જે ત્યાં તમે ફિનિશ કર્યું હોય આગલા જન્મમાં તમે એ જ લેવલથી તમારી શરૂઆત થાય છે, નહીં કે બેક ટુ સ્ક્વેર વન 0 લેવલથી નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે આખી રીતે. હરે કૃષ્ણ. પ્રભુજી શાયદ ક્લિયર થયું આપને? હરે કૃષ્ણ પ્રભુજી, બહુ સરસ સમજાવ્યું તમે. પ્રભુ પ્રભુજી હાજી બોલો. અર્જુન જ્યારે દૂત રમે છે અને દ્રૌપદીને દાવમાં લગાવે છે તે વખતે પણ કૃષ્ણને એના પ્રિય શિષ્ય તરીકે અથવા મિત્ર તરીકે સહેજ પણ અણગમો નથી થતો કૃષ્ણને? કેમ નથી થતો? હવે તમને હું કહું પ્રવેશ પ્રભુજી, તમારો પ્રશ્ન સારો છે. સૌથી પહેલા તો અર્જુન દાવ ઉપર લગાડે છે, એ જ આપણે ભૂલ કરીએ છીએ. અર્જુને દ્રૌપદીને દાવ ઉપર નથી લગાડી, યુધિષ્ઠિરે લગાડી હતી. એક તો એ થયું. હવે બીજું, જેમ કે માની લો યુધિષ્ઠિર બી પાંડવને જ રિપ્રેઝન્ટ કરે છે, એટલે આપણે એ રીતે તમારા પ્રશ્નને લઈ શકીએ કે ભાઈ ચાલો અર્જુને લગાડી, માની લીધું. ચાલો હવે અણગમો થવાનો સવાલ. અણગમો શું કામે થાય? ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ કહે છે કે બધા પ્રત્યે સમત્વ ભાવથી. આપણે આગલા શ્લોકમાં બી એક જોઈ ગયા, એક શ્લોક હતો. તમે એક એક શ્લોકને માઇન્યુટલી જોશો ને તો બધાનો જવાબ એમાંથી મળી જશે. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? હું કોઈના પ્રત્યે દ્વેષ કરતો નથી. એક શ્લોકમાં ક્લિયરલી આવેલું છે કે હું કોઈના પ્રત્યે દ્વેષ કરતો નથી, બધાનો હિતેચ્છુ છું અને બધા પ્રત્યે સંભાવ રાખું છું. ખાલી જે મારો ભક્ત છે એનો મારો હું મિત્ર બનું છું ને એ મારો મિત્ર બને છે, એવી રીતે. તો અહીંયા તો અર્જુન ઓલરેડી ભગવાનનો ભક્ત હતો અને મિત્ર હતો. તો જે દુશ્મન બી હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના પ્રત્યે બી હું દ્વેષ નથી રાખતો. તો પછી અહીંયા અર્જુન પ્રત્યે શું કામે દ્વેષ રાખે? ભલે ને ગમે તેવી ભૂલ કરે, ભગવાન શ્રી કૃષ્ણ તો બધાના હિતેચ્છુ છે. એના દુશ્મનને બી જે ભક્તિમાં નથી માનતો, ભગવાન શ્રી કૃષ્ણને અણગણે છે અથવા એનું અપમાન કરે છે, એને પણ ભગવાન શ્રી કૃષ્ણ માફ કરી દે છે. તો પછી અર્જુનને શું કામે માફ ન કરે? એ તો એનો પ્રિય ભક્ત છે. ધન્યવાદ. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા કોઈ પ્રશ્ન? મારે ખ્યાલથી પ્રશ્ન નથી લાગતા. હવે આપણે તો ચાલો બધાને વિનંતી ક્વિઝ સોલ્વ કરવા માટે અને ફરીથી